साड़ी पर जूस गिरा था और मैं दोबारा नहाने गई थी। तुम चने कुकर में चढ़ाकर मेरे पास आई थी, तब रसोड़े में कौन था? हाँ कौन था? मैं थी, तुम थी, मैं थी, तुम थी, कौन था? कौन था? कौन था? ये राशि थी। तो केम छो मारा गुजराती भाईओ, हूँ तमारो मित्र संजय बकराणिया। तमे जोई रह्या छो टेक्निकल संजय यूट्यूब चेनल। तो आजना विडियोमां आपणे वात करशुं आ वायरल सॉन्ग कई रीते बन्युं, कई रीते आ वायरल थयुं अने कई रीते बधी घटना थई ते आ विडियोमां वात करशुं। तो विडियो स्टार्ट करता पहेला मारी चेनल तमे सब्सक्राइब करी लो अने बेल आइकन पर क्लिक करी लो, जेथी हूँ आवा विडियो अपलोड करूं नोटिफिकेशन सौथी पहेला तमने मळी रहे। तो मित्रों आ घटना ए रीते बनी कि आ सीरियलमां एक सीन हतो जेमां राशि ज्यूसनो ग्लास कोकिलाबेन पर वेरी देशे, जेमां कोकिलाबेनने दिवसमां 2 वखत नाहવું પડે છે અને કોકિલાબેન રાશિને ખીજાઈને અને બાથરૂમમાં નાહવા વયા જાય છે। ત્યાં રાશિને મોકો મળી જાય છે કુકરમાંથી સણ્યા કાઢીને ફરી કુકર ગેસ ઉપર મૂકી દેવાનું, ખાલી કુકર। અને એ આ સિરિયલનો સીન હતો જે યશરાજ મુખટ્ટે છે તેના વિડીયો યુટ્યુબમાંથી ડાઉનલોડ કરીને તેને એડિટ કર્યો, એમાં મ્યુઝિક એડ કર્યું, રેપ સોંગ બનાવી નાખવાનું અને લોકોને એટલું લોકપ્રિય લાગ્યું, એટલું પસંદ આવ્યું કે તેમાં 2 દિવસની અંદર 25 લાખ વ્યૂઝ આવી ગયા, મિલિયને પૂજ્યું। અને તેમાં મોટા મોટા જે બોલિવૂડના સ્ટાર હતા તેને પણ કોમેન્ટ કરી છે અને કેન્દ્રીય મંત્રી શ્રીમતી રાનીએ પણ આ પોસ્ટ સોશિયલ મીડિયા પર વાયરલ કરી છે અને ઉપર લખ્યું છે ક્યાં છે ક્યાં હો ગયા દેખતે દેખતે, યાની એમને પણ સિરિયલમાં કામ કર્યું છે। અને આ વિડીયો જે એડિટિંગ કર્યું છે જેમાં મ્યુઝિક એડ કર્યું છે, રોપ સોંગ બનાવ્યું છે, તેનું નામ છે યશરાજ મુખટ્ટે। એની યુટ્યુબ ચેનલમાં વિડીયો અત્યારે 4 મિલિયને પૂગવા આવ્યો છે। મિત્રો સોશિયલ મીડિયામાં શું વાયરલ થાય તેનું કાંઈ નક્કી જ નથી। પેલા કમેન્ટ બોક્સમાં વિનોદ વાયરલ થયા હતા, હવે આ રાશિ, ક્યારેક આપણે પણ થઈ જાઓ, ક્યારેક તમે પણ થઈ જશો। એટલે અમારા વિડીયોમાં તમને માહિતી મળી તો અમારા વિડીયોને લાઈક કરજો, સબસ્ક્રાઈબ કરજો અને કોમેન્ટ કરજો। મળશું બીજા વિડીયોમાં।